पुलिस मानो तो भूली गई छे। शु रस्ता पर निर्वस्त्र फरती महिला ने कपड़ा पहेरावानी पण पुलिस ने फुर्सत नहीं। शु पुलिस रात्रे देखाड़ा पूरतू ज पेट्रोलिंग करवानुं? अमदावाद में गत रात्रे बनेली घटना पछी तो आ बधा ज सवाल उठवाय व्याजबी छे। शहेरनी पुलिस पोतानी सामाजिक फरज भूली गई होय तेवा दृश्यो जोवा मळ्या। गईकाले रात्रे मणिनगर चार रस्ता पासे एक निर्वस्त्र महिला सूती हती। ते महिलाथी लगभग 20 फूटना अंतरे पोलीसना जवानो उभा हता, परंतु आ निर्वस्त्र महिलाने वस्त्रो पहेरावानी पोलीसने सूझ न पड़ी। मानसिक रीते अस्वस्थ 35 वर्षनी आ महिला छेल्ला 5-1 दिवसथी बैठी हती वरसता वरसादमां। तेना शरीर पर अनेक जीवजंतु फरता हता, तेने मच्छरो करता हता, परंतु आ महिला मूंगे मोढे तेनी वेदना सहन करे जती हती। तेनी पासे शरीर उपर उठवा माटे पूरता कपड़ा पण नहोता। शहेरना भद्र समाजना लोको ज्यां रहे छे तेवा मणिनगर विस्तारमां महिला निराधार अवस्थामां पड़ी हती, परंतु कोईने तेनी वेदना न अनुभवाई। कोई तेनी मदवे पण न आव्यु त्यारे अहींना अरे एक युवाने तेनी दया आवी। आ युवाने शहेरना सामाजिक कार्यकर्तानो संपर्क कर्यो अने तेमणे मीडियाकर्मीओनो, त्यार पछी महिलाने सन्मान परत आपवानो सिलसिलो शरू थयो। पहेला तो सामाजिक कार्यकर्तानो पोलीसने रजूआत करी तो तेमणे वातने ध्यानमां लीधी। बादमां सोशियल एंटरप्रेन्योर रुजान खंभातनो संपर्क करवामां आव्यो अने तेमणे आ महिलाने वस्त्रो मळे ते माटे पोलीसने रजूआत करी अने सुरक्षित स्थळे पहोंचाडवा माटे जाणे के तेमणे अभियान हाथ धर्युं। मधराते 1.5 कलाक सुधी मथी अनेक 3-1 वार पोलीसनो संपर्क कर्यो, पण पोलीस मदद विना ज पाछी जती रही। 5-1 वार पोलीसने फोन कर्या छतां तेमणे निर्वस्त्र महिलाने वस्त्रो आपवानी दरकार न करी। पोलीसने एटला माटे वार थई के तेमनी पासे कोई महिला पोलीसकर्मी हाजर नहोती, एटले के 1.5 कलाकनी राह जोवड़ाव्या बाद महिला पोलीसकर्मी आवी अने तेणे निर्वस्त्र अवस्थामां फरती महिलाने कपड़ा पहेराव्या। परंतु सवाल ए ज थाय छे के जे राज्यना मुख्यमंत्री महिला होय, शहेरना मेयर पण महिला होय, राज्य में एक महिला की आवी स्थिति? तो समग्र बनाव विषय चर्चा करवा अपनी साथे सोशियल एंटरप्रेन्योर रुजान खंबादा। रुजान जी, सौथी पहला तो आप जणावशो के आ आखी दुर्घटना शुं हती अने तमारा सुधी आ वात कई रीते पहोंची? सी, सौथी पहला तो मारे पहला तो मीडिया ने थैंक यू कहेवानुं अने ते त्यां जे लोको हता, जे बधा त्यांना रहीशो हता, ए लोकोए आमां पहल करीने आगळ आया। एना माटे मने एक चीज हजी खबर नथी पड़ती, तमारा जे रिपोर्टमां कहे छे के 5 दिवसथी ए महिला त्यां हती, तो आपणे खाली पोलीसने कोईने बीजाने ना करे, पण आपणे बधा माणसो भी त्यां हता, तो 5 दिवसथी शुं थयुं ए मने खबर ना पड़ी। पण चलो, बेटर लेट देन नेवर जे कहीए छीए के 5 दिवस पछी भी आपणे त्यांना तमारा रहीशो एक कर्यु, शुं कहेवाय, मीडियाकर्मीने बोलाई। अने मने 2 मीडियाकर्मीओथी ज अलग अलग फोन आई गया। एक तमारा चेनलथी ज फोन आव्यो, एक अमारा मित्र फ्रेंड छे जे फोटोग्राफर छे एमनो फोन आव्यो। अने ए वखते अमे ज्यारे मे चेक करायुं त्यारे 10-91 उपर ए लोकोए फोन बहु लेट कर्यो, तो लेट मी बी क्लेरिफाइड, कारण कि मारी पासे बधा रेकॉर्डिंगो छे। ए लोकोनो करीब फोन लेट आव्यो हतो, अने जेवो ए लोकोनो फोन आव्यो छे, अमारे त्यांथी जे अमारा प्रोसिजर्स, अमारे एसओपी जे स्टैंडर्ड ऑपरेटिंग प्रोसिजर्स कहेवाय, ए प्रमाणे तरत ज मारी पीसीआर वेन रवाना थई गई थी। अने ए पीसीआर वेन ज्यारे मारी साथे बीजा शुं कहेवाय पेला फोटोग्राफर फ्रेंड સાથે વાત થતી હતી ત્યારે એ પીસીઆર વેન પહોંચી બી ગઈ હતી, પણ એ પહેલા એક બીજી બી વેન પહોંચી હતી જે પોલીસની વેન હતી। અને થયું એવું કે હવે આમાં એક જે સત્ય છે ને, એટલે જ તો આપણા સીએમએ 33% વુમેન રિઝર્વેશન રાખ્યું છે પોલીસમાં, કે એ પીસીઆર વેનમાં રાતના ટાઈમે બહેન એટલે વુમેન કોન્સ્ટેબલ નથી હોતી, એટલે જ્યારે પીસીઆર વેન ત્યાં પહોંચી ત્યારે ઓબ્વિયસલી એને બી વુમેન કોન્સ્ટેબલ બોલાવવાની જરૂર પડતી હતી, એટલે એને વુમેન કોન્સ્ટેબલના બોલાવવાના જે પ્રોસિજર હતા ત્યાંના નજીકના પોલીસ સ્ટેશનથી એને પ્રોસિજર ચાલુ કર્યા, અને એ પ્રોસિજર કરતા થોડી વાર લાગી, કારણ કે જે મને કહેવામાં આવ્યું છે કે જે એ વુમેન કોન્સ્ટેબલ ત્યાં હતી એ કંઈક બીમાર હતી કે સમથિંગ વોઝ રોંગ, એટલે એ પહોંચી ના શકી, અને એટલે પછી અમે બીજે વુમેન કોન્સ્ટેબલનો બંદોબસ્ત થયો, એટલે આ થોડો ટાઈમમાં લેટ થયું। પણ ધ ઇમ્પોર્ટન્ટ થિંગ દેટ વોટ વોઝ કે ત્યાં પોલીસ પહોંચીને જે આઈ મીન સારા લોકો બી હતા, થોડા આલાવલા બી લોકો હતા, તો એ લોકોને થોડા અલગ કર્યા, અને આઈ થિંક કંઈક બ્લેન્કેટ બી નખાવ્યો છે જે મને કહેવામાં આવ્યું છે, એટલે પોલીસ વોઝ સેન્સિટાઇઝ વન, ઇટ વોઝ સેન્સિટિવ અબાઉટ ઇટ વન્સ ઇટ વોઝ ટોલ્ડ, બટ ઓબ્વિયસલી લોકોએ આની પહેલ કરી, સો વી શુડ થેન્ક ધેમ ફોર દેટ।
જીરુઝાન આ દરમિયાન તમે કોનો સંપર્ક કર્યો અને શું પ્રત્યુત્તર મળ્યો તમને? મે આમાં કસ મને ફોન આ એટલે મે સિમ્પલ 1091 જે સિસ્ટમ સી સિસ્ટમ્સ એન્ડ પ્રોસેસિસ આર ઇન પ્લેસ. ખાલી પહેલા આઈ થિંક એવું કંઈક થયું હતું કે કોઈ કંઈક બરોબર સંપર્ક નહોતો કર્યો યા બરોબર મેસેજ નહોતો, કારણ કે જેવું 1091 પર સંપર્ક થયો છે કંઈક વાત કપાઈ ગઈ છે તો અમારે ત્યાંથી સામે ફોન થયા છે, અમારી પાસે રેકોર્ડિંગ્સ છે ના કે અમે વાત કપાઈ ગઈ તો સામેથી ફોન કરીને આખો લીધું કે ઓકે શું છે શું છે શું નથી બધી વિગતો લઈ અને તરત પીસીઆર મોકલાય છે. એટલે મને મને જ્યારે સંપર્ક થયો જેવું મેં ત્યાં વાત કરી અમારા કોલ સેન્ટરમાં 1091માં ત્યારે તરત કહેવામાં આવ્યું કે હા હમણાં કેસ અમે હેન્ડલ કરી રહ્યા છે ને અત્યારે આટ પછી મેં પૂછ્યું શું શું પોઝિશન છે કે આટલા આટલા પોઝિશન છે. અને પછી આજે પેલું ભાઈ તમને કહ્યું ને કે વુમેન કોન્સ્ટેબલ એ પછી કોન્સ્ટન્ટ સંપર્કમાં રહીને, કારણ કે ત્યાં જે મેં કહું ને મારા ફોટોગ્રાફર મિત્ર હતા અને ત્યાં બધા બીજા બી હતા તે લોકો પછી મારા કોન્સ્ટન્ટ સંપર્કમાં રહેતા હતા અને હું 1091ના સંપર્કમાં રહેતી હતી, એ લોકો બી 1091ના સંપર્કમાં રહેતા હતા. એટલે ઇનફેક્ટ 1091નો કોલ લોડ વધી ગયો હતો, એક ના એક આઈ થિંક 4-5 ત્યાંથી ફોન ગયા હતા. એટલે વી વર ઓલ એટલે એવું એવું નહોતું કે અમે પેલા બેનને છોડી મૂક્યા હતા રસ્તા પર મૂકીને કોઈ જવાબ નથી આપ્યા કોઈ નથી, બધાને ખબર છે કે પોલીસ વુમેન કોન્સ્ટેબલ પેલું જે પ્રોબ્લેમ થયો બીવાર બેન હતા એટલે બીજા વુમેન કોન્સ્ટેબલ માટે થોડું ડીલે થયું છે, બાકી એ સિવાય વી વર વેરી સેન્સિટાઇઝ. અને એ પોઈન્ટ પરથી તમને બીજો પોઈન્ટ અમને આ તમે સારું છે આ ઇસ્યુ લીધો છે. સી પોલીસ એટલે 1091 ઇઝ પોલીસ હાર્ટ, હાર્ટ એટલે હેલ્પ ઇમરજન્સી એલર્ટ રેસ્ક્યુ ટર્મિનલ જે બેઝિકલી ઇમરજન્સી હેલ્પલાઇન છે. ઇમરજન્સી એટલે જ્યારે તમે રેપ મોલેસ્ટેશન છેડતી ડોમેસ્ટિક વાયલન્સ એવા કેસીસ માટે દોડે છે. સિમ્પલ એક્ઝામ્પલ હું કાલનો જ એક્ઝામ્પલ આપવા માંગુ છું, એ તો ભલે વી ડોન્ટ ગો ટુ મચ પ્રેસ ના તો તમને આઈ મીન આઈ વુડ ઓલસો એપ્રિશિએટ કે તમે એવા એક્ઝામ્પલ બી લો. કાલનો જ એક એક્ઝામ્પલ કે એક સવારે અમને ફોન આવ્યો છે એક બહેનનો કે મારા પતિએ મારી પર તેલ રેડ્યું છે, મારા પતિએ મારી પર તેલ રેડ્યું છે અને હવે હું શું કરું, એ બધા ગભરાઈ ગયા હતા. તરત મારી કોલ પોલીસ ઓપરેટરે કહ્યું કે બેન તારે રૂમમાં ચાલી જાઓ ને રૂમ લોક કરજો, રૂમ ખોલતા નહીં જ્યાં સુધી મારી અમારી પોલીસ ના આવે. બેનને ફોન પર 17 અમે રહ્યા કોન્ટેક્ટમાં, 7 મિનિટમાં અમારી બે બહેનો એક પીસીઆર દોડ અને એક સાબરમતી એરિયાનો એટલે સાબરમતી વન એટલે મારા પીઆઈ સાહેબની પોતાની બહેન એ દોડી અને પીસીઆર દોડી 7 મિનિટમાં ત્યાં પહોંચી ગઈ છે. અને જ્યારે અમે કોન્સ્ટન્ટ સંપર્ક હતી બેનના અને બેનને ત્યારે જ બહાર કાઢે જ્યારે પોલીસ અંદર પહોંચી અને બેનને લીધા પછી એમને જે પેલું બધું ઘરના પ્રોબ્લેમ હતા એ બધાને લઈને પોલીસ સ્ટેશન ગયા અને આખો કેસ એ રીતે હેન્ડલ કર્યો, પહેલા પાસે લખાવ્યું. એટલે યુ નો આ અમે ઇમરજન્સી સર્વિસ તો 7-7 મિનિટની અંદર આપે છે જ્યારે જાનનો જોખમ હોય છે. જાણે કે આવા બીજા બી અગર તમે મને અલાવ કરશો પછી તો બીજા 4 કેસ 4 દિવસના તમને કહી દઈશ કે 7-7 8-8 મિનિટમાં અમને બેનને બેટ માર ખાતા મરતા બીજા બધા પ્રોબ્લેમ્સ થતા બચાવી છે. જી સવાલ એ થાય છે કે પોલીસ ત્યાં ઉભી હતી તેમ છતાં નિર્વસ્ત્ર મહિલાની આબરૂ સાચવવાની પડી નહોતી, શું કહેશો? ના ના આબરૂ સાહેબ એમાં એવું કંઈક આજુબાજુવાળા કંઈક બ્લેન્કેટ થેન્ક્સ ટુ ધેમ, મેં કહ્યું ને લોકોએ તો હેલ્પ કરી છે ને એ તો આપણું બધાની જિમ્મેદારી છે, નૈતિક જિમ્મેદારી છે. અગર આજે હું કરું અત્યારે તમને એક્ઝામ્પલ પેલા હસબન્ડે કેરોસીન નાખ્યું યા બેટથી માર્યા તો એ આપણે ઇન્સાનિયત છે કે આપણે ઇન્સાન થઈને આપણી વાઇફને યા કોઈને બી આવી રીતે બેટથી મારી છે આપણી ખોટું છે, પોલીસ તો આવે છે બચાવવા. સિમિલરલી આ કેસમાં બી પોલીસ આવી હતી, તમારી પાસે ક્લિપિંગ છે તમે ક્લિપિંગ જોજો, કારણ કે મને રાતે ક્લિપિંગ બી આવી ગયા, કારણ કે મેં ત્યાં રિક્વેસ્ટ બી કરી હતી જે અમારા મિત્ર બધા ત્યાં હતા એમને રિક્વેસ્ટ કરી કે મને વિડીયો ક્લિપિંગ વોટ્સએપ કરો, તે લોકો એટલે મોકલે છે. તો પોલીસ બીજા બધાને આડા અવળા કરતા હતા, એટલે એવું નથી કે કમાશામાં તો બનાવીને બેઠા પોલીસ વાળા. અને મેં કહું ને કે કોઈ કે બ્લેન્કેટ આપ્યો હતો એટલે પોલીસે બ્લેન્કેટ ખાલી એમ લગાવી દીધો, પરંતુ ઓબ્વિયસલી બેનનો મામલો હતો એટલે ઓબ્વિયસલી દે કુડ નોટ ગો ઇન ટચ હર, પણ બ્લેન્કેટ નાખી દીધો છે. એટલે પોલીસ વોઝ નોટ સી લેટ અસ એપ્રિશિએટ વન થિંગ કે પોલીસ વોઝ નોટ ઇનસેન્સિટિવ. હા એક પોઈન્ટ સાચી છે કે મહિલા પોલીસ લેટ પહોંચી, એ તમારી વાત 100% સાચી છે, પણ જેવી મહિલા પોલીસ પહોંચી છે એને વસ્ત્ર તમે લોકોએ જ વસ્ત્ર લાવ્યા છે, ઓબ્વિયસલી વી થેન્ક ધેમ અગેન ફોર ધેટ, અને પછી એને તરત અમે ઓઢવના ગૃહમાં મોકલી આપી છે. હજી અહીંયા સવાલ રૂઝાન એ થાય છે કે 5 દિવસ સુધી આના પર કોઈની નજર કેમ ના પડી? એ બહુ તમે સરસ, એટલે તો મને બી નથી ખબર તમે 5 દિવસ કહો છો આઈ રિયલી ડોન્ટ નો, બધા કહે છે આઈ રિયલી ડોન્ટ નો. તો મારે પૂછવું છે આજે કે આપણે આપણી ઇન્સાનિયત કહે કે અગર 5 દિવસથી, કારણ કે અગર લેટર્સ અગર હું અત્યારે રસ્તામાં છું મને કોઈ આવી રીતે બેન દેવા કહેશે તો હું 5 દિવસની એટલે હું વેટ નહીં કરું કે કોઈ બીજું જોઈએ કે નહીં. એવી રીતે અગર એ જ એરિયાના રહીશો છે તો પાને તમે બી તમારે જ અત્યારે કહું કે કોઈક માણસે કોઈક સારા માણસે જોયું ને પછી એને એનજીઓને સંપર્ક કર્યો તો 5 દિવસના એ એરિયાના લોકોએ શું કર્યું? શું આપણી જિમ્મેદારી નથી થતી? આ તો પેલા નિર્ભયા કેસથી બી ખરાબ કેસ થયો, પેલી તો 1.5 કલાક નિર્ભયા કેસમાં તો બેઠી હતી, આ તો 5 દિવસથી બિચારી મહિલા પડી રહી છે અને કોઈને જોવાનો હોય કોઈને, એટલા આપણે એટલા બધા એ થઈ ગયા છે ઇનહ્યુમન થઈ ગયા છે, એટલા બધા આપણી માનસિકતા બદલી ગઈ છે કે આપણે એક એક બેન આપણે કંઈ મોટી મહેનત તો કરવાની નથી. આમાં તમે લોકોએ કપડાં એટલે લોકોએ કપડાં લાવીને મૂક્યા, મીડિયાકર્મીને કહ્યું ને પોલીસને કહ્યું, એ 5 દિવસ પહેલાં બી ખરાબ તો થતે પણ કેમ ના થવું આવડતું? મારે તમને પૂછવું છે સાહેબ.
जी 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 राज्य मुख्यमंत्री महिला हो मेयर महिला हो स्थिति में अमदावाद शहर में आ घटना बने तो महिला की सुरक्षा की बात क्या करी शू स्टैंडर्ड क्वेश्चन करो छो कि राज्य की महिला आ बधु बधी साची बात है आम सुरक्षा दरमियान बीजा तुम बीजा चार एक्जाम्पल तुम मैंने बोलवा देशो तो मैं बीजा चार एक्जाम्पल आपीश तुम क्या क्या लोग ने बचाया है या क्या क्या के रेडो पाड़ी है पर अत्यारॉइंट नहीं पॉइंट अत्यारे ए छे के पांच दिवस अगर कोई बेन पड़ेली थी अगर आपणे आज पॉइंट नी वात करीए तो कि पांच दिवस थी बेन पड़ेली थी तो आपणे केम कोईए भी एनु ना लीधुं अने बाकी सुरक्षा हवे आ बेन तो डेस्टिट्यूट छे थोड़ा मेंटल रिटार्डेड छे जे रिपोर्ट्स आया छे ए प्रमाणे एटले ए पॉइंट हेन्डल थई रह्यो छे अगर तमे ओवरओल सुरक्षा अने सेफ्टी नी वात करशो तो वी ऑल आर इन द पुलिस इज वेरी मच तमे जोयुं छे तो आजी रिपीट करू छुं के आपणे सीएम साहेबे 33% રિઝર્વેશન મૂકી દીધું છે પોલીસમાં એટલે બહેનો માટે એટલે વી આર વેરી હોપફુલ કે વિધિન ધ નેક્સ્ટ વન યર જે અત્યારે આપણે પ્રોપ છે શક્ય છે કે ભાઈ બહેનોની પોલીસમાં ઓછી ભરતી છે અને થોડી તંગી પડી રહી છે એટલે જ આ તંગી ઓછી કરો અને બાકી તાકી ફોર્સ વધારે સેન્સિટાઇઝ જેટલી વધારે બહેનો હશે ફોર્સ વધારે સેન્સિટાઇઝ થશે એટલે તો આપણે કરી રહ્યા છીએ એટલે વી આર ટેકિંગ સ્ટેપ્સ સી કોઈ બી ચીજ અગર અમે સ્ટેપ્સ ના લેતા હોઈએ સૂતા રહેતા હોઈએ કશું ના કરે તો તમે કહી શકો કે ભાઈ સુખથી ગ્રહી સુરક્ષા ના અને તે પણ સ્ટેપ્સ આર બીંગ ટેકન ઇટ વિલ ટેક સમ ટાઈમ બટ વી આર મૂવિંગ ઇન અ પોઝિટિવ ડિરેક્શન તેમ છતાં પણ રાજ્યમાં ગેંગરેપ થઈ રહ્યા છે મહિલા ઉપર અત્યાચારના કિસ્સાઓ વધી રહ્યા છે શું કહેશો સરકાર અને પોલીસ ક્યાં ઊંડી ઉતરી રહી છે આમાંથી અમારા રિપોર્ટ જે કહે છે સાચી વાત છે તમારી કે વધી ગયા છે કારણ કે અમે પોતે જઈને બહેનોની જાગૃતતા કરીએ છીએ અમે પોતે બહેનોને કહે છે કે ઝીરો ટોલરન્સ રાખો સહન ના કરો કે તમે આજે સહન કરશો તો કાલે તમારી પીઢી હેરાન થશે અમે પોતે કહે છે કે તમે પોતે તો સહન કરી લો છો પણ અગર તમે આજે સહન કર્યું છે તો એ જ સેમ માણસ બીજા પર કરશે એટલે અમે જાગૃતતા કરી છે આખી સોસાયટી જાગૃત થઈ છે તમે જોયું તો એડમિનિસ્ટ્રેશન જાગૃત થયું છે પોલીસ જાગૃત થઈ છે નવા સોસાયટી ચેન્જ લાવવાનો છે આ બધો ચેન્જ આપણે એકબીજાની જાગૃતતા કરીને અવેરનેસ કે રાખશું એટલે એની વી આર યુઝિંગ લોટ ઓફ ટેકનોલોજી ફોર ધ સિક્યોરિટી એન્ડ સેફ્ટી ઓફ અવર વુમન એટલે અગેન એન્ડ રિપીટ કે યસ ધ પ્રોબ્લેમ ઇઝ ધેટ બટ ઇટ ઇઝ બીન એના માટે સ્ટેપ્સ લેવા રહ્યા છે એવું નથી કે એના સ્ટેપ્સ નથી લેવા રહ્યા જરૂર જાણે સમગ્ર ચર્ચામાં જીએસટીવી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર તો આજ વિશે વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે સામાજિક કાર્યકર હર્ષદભાઈ પટેલ હર્ષદભાઈ આપનું જીએસટીમાં સ્વાગત છે અને આપને પૂછવા માંગીશ કે મણિનગરમાં એક મહિલા નિર્વસ્ત્ર અવસ્થામાં છે અને તેની દરકાર સુદ્ધા કોઈ લેતું નથી તો તે બનાવની તમને ક્યારે જાણ થઈ ગઈકાલે જયારે રાત્રે 10 વાગે હું મારા ઘરે હતો ત્યારે મણિનગરના મારા એક મિત્રએ મને ફોન કરીને માહિતી આપી ગૌતમ જૈન નામના યુવાને કીધું કે 5 દિવસથી એક મહિલા નિર્વસ્ત્ર હાલતમાં અહીંયા પોસ્ટ વિસ્તારની સોસાયટી ના 4 રસ્તા વચ્ચે છે અને એની બિલકુલ પાસે પોલીસની એક જીપ છે એમાં 5 પોલીસ કોન્સ્ટેબલો સતત આપણે મહિલાને જોયા કરે છે પરંતુ મગજ નથી આવતા એટલે તરત જ એ જગ્યા ઉપર જઈ અને સૌથી પ્રથમ તો ફેર પોલીસ કંટ્રોલમાં જાણ કરી 1098 ના મારફતે જયારે 1091 સંપર્ક કરવાનો કીધો મહિલા હાટનો પોલીસ હાટનો અને એ સંપર્ક થયા બાદ પોલીસ ઘટના સ્થળે આવી તો ખરી પરંતુ 1 થી 1.5 કલાક દરમિયાન એ પોલીસ ત્યાં ઉભી જ રહી જયારે કશું જ ના કર્યું ત્યારે અમે પૂછ્યું કે સાહેબ શાની રાહ જોવાય છે તો ફરજ પરના પીએસઆઈ સહિતના કાફલાના પોલીસ વાળાઓએ અમને એમ કીધું કે અમારી પાસે મહિલા પોલીસ ઉપલબ્ધ નથી અને મહિલા પોલીસ વગર અમે કશું ના કરી શકીએ હું સાહેબ એ વાત બરાબર તમારી કીધું અમારી પાસે કપડાં અમે લાવ્યા છે મહિલાને પહેરાવવા માટે પરંતુ આપણે મહિલા હોવાથી અમે પહેરાવી શકતા નથી જો મહિલા પોલીસ હોય તો ચોક્કસ આપણે એની મદદ કરી અને કપડાં પહોંચે પહેરાવી અને એની યોગ્ય જગ્યાએ પહોંચાડી શકીએ ત્યારબાદ ફરી અમે આપણે આ મહિલા હાટ પોલીસનો સંપર્ક કર્યો અને રુજાન ખંભાતાવાળા બેન છે એમને ફોન પર માહિતી આપી અને કડક સૂચના જે તે વિભાગને આપ્યા બાદ તરત પછી બીજો કાફલો ફરી આવ્યો અને ઈસનપુર થી મહિલા પોલીસ કોન્સ્ટેબલને લઈ અને ગાડી પર સ્થળ ઉપર ત્યાં આવ્યા ત્યારબાદ મહિલા પોલીસે અમારી હાજરીમાં જ એ માનસિક અસ્વસ્થ મહિલાને કપડાં પહેરાવી અને ચોખ્ખી કરી અને તરત જ મહિલા પોલીસ દ્વારા એને લઈ જઈ સારવાર કરાવી અને ભિક્ષુ ગુરુ ઓઢવ ખાતે એને યોગ્ય જગ્યાએ ખસેડી ત્યારબાદ અમે એ જગ્યા ઉપર રાતના 1.5 વાગે છૂટા પડ્યા જી જીએસટીવી ને માહિતી આપવા બદલ આપનો આભાર હર્ષદભાઈ અમે કેટલાક સમાચારો તરફ આગળ વધીશું સમય છે બ્રેકનો રોકાઈએ બ્રેક માટે